वक्र तुंड महाकाय सूर्य कोटि सम प्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्य विद्यार्थी मित्रों, હું માધવી મેડમ પ્રણવ સેવા સંસ્થા તરફથી આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 1 વિષય ગણિત ગમ્મતમાં અભ્યાસ કરીશું. પ્રકરણ 9 નો અભ્યાસ આપણે આગલા વિડિયોમાં કરી ગયા. આજે આપણે પ્રકરણ 10 નો અભ્યાસ કરીશું. પ્રકરણ 10 છે પેટર્ન. પેટર્ન એટલે આકૃતિઓ. ક્રમને આગળ વધારો. તો જુઓ, અહીંયા નીચે પેટર્ન આપી છે. તો પહેલા શું છે પેટર્નમાં? સીધોટી, પછી ઊંધોટી, પછી સીધોટી અને પછી ઊંધોટી. તો હવે આગળ પેટર્નમાં શું આવશે? સીધોટી, ઊંધોટી, સીધોટી અને ઊંધોટી. હવે શું છે પેટર્નમાં? બે સીધી લીટી અને એક વર્તુળ. બે લીટી અને એક વર્તુળ. બે લીટી, એક વર્તુળ. પછી બે લીટી, એક વર્તુળ. બે લીટી, એક વર્તુળ અને બે લીટી. હવે શું છે પેટર્નમાં? તો એક સીધું તીર છે અને એક ઊંધું છે. સીધું, ઊંધું. પછી હવે શું આવશે આગળ? સીધું તીર, ઊંધું તીર. પછી સીધું અને ઊંધું તીર. હવે પેટર્નમાં છે વી. પહેલાં કેવો વી છે? સીધો અને બાજુમાં ઊંધો. સીધો, ઊંધો વી. પછી સીધો વી. પછી ઊંધો વી. પછી સીધો વી અને ઊંધો વી. હવે નીચેની પેટર્નમાં શું છે? બે વર્તુળ, એક લંબચોરસ. બે વર્તુળ, એક લંબચોરસ. હવે આગળ શું આવશે? બે વર્તુળ, એક લંબચોરસ અને બે વર્તુળ. હવે પેટર્નમાં છે એક કેરી, સફરજન. કેરી, સફરજન. હવે આગળ પેટર્નમાં શું આવશે? એક કેરી, સફરજન. કેરી અને સફરજન. હવે છે ડબલ્યુ એમ, ડબલ્યુ એમ. હવે આગળ આવશે ડબલ્યુ એમ, ડબલ્યુ અને એમ. ક્રમમાં હવે પછી શું આવશે? તો હવે શું છે પેટર્નમાં? એક વર્તુળ અને બાજુમાં સૂર્ય. પછી વર્તુળ અને સૂર્ય. હવે શું આવશે? વર્તુળ, સૂર્ય અને વર્તુળ. હવે શું છે? એક સીધી લીટી પાડી છે અને એક ટોપલી જેવું પાડ્યું છે. તો પહેલાં કેવું છે? સીધું છે, પછી ઊંધું છે. પછી સીધું, પછી ઊંધું. હવે આગળ શું આવશે? સીધું, ઊંધું અને સીધું. હવે શું છે પેટર્નમાં? તો એક પાણીના ટીપા જેવું છે. પછી બાજુમાં સીધી લીટી અને નીચે લંબગોળ છે. પછી ટીપું, સીધી લીટી અને લંબગોળ. પછી હવે આગળ શું આવશે? ટીપું, સીધી લીટી અને એક લંબગોળ અને બાજુમાં પાણીનું ટીપું. હવે પેટર્નમાં છે ફૂલ, પાન. ફૂલ, પાન. હવે શું આવશે પેટર્નમાં? ફૂલ, પાન અને ફૂલ. હવે નીચેની પેટર્નમાં જોઈએ તો શું છે વર્તુળમાં? બે આંખ અને એક નાનું મોડું પાડેલી સ્માઈલી છે. પછી બાજુમાં બીજી સ્માઈલી છે. પછી બે આંખ અને એક મોડું પાડ્યું છે. પછી સ્માઈલી છે. પછી હવે શું આવશે? તો બે આંખ અને એક નાનું મોડું પાડ્યું છે તે સ્માઈલી. પછી આ સ્માઈલી, હસતી સ્માઈલી આવશે. પછી બે આંખ અને નાનું મોડું પાડ્યું છે એ સ્માઈલી. હવે શું છે પેટર્નમાં? તો એક મોટું વર્તુળ છે અને એની અંદર ચોરસ દોર્યું છે. હવે બાજુમાં શું છે?
કે ચોરસ દોર્યું છે અને એની અંદર વર્તુળ દોર્યું છે. હવે વર્તુળ એની અંદર ચોરસ, બાજુમાં ચોરસ ને એની અંદર વર્તુળ. હવે અહીંયા શું આવશે? વર્તુળ અને એની અંદર ચોરસ, પછી ચોરસ અને એની અંદર નાનું વર્તુળ, અહીંયા છેલ્લે વર્તુળ અને એની અંદર ચોરસ. હવે શું છે પેટર્નમાં? લેમ્પ જેવા આકારનું એક ચિત્ર છે, તો લેમ્પ, પછી ટીપુ, લેમ્પ, ટીપુ. હવે અહીંયા શું આવશે? લેમ્પ, ટીપુ અને લેમ્પ. આકારમાં પેટર્ન, ક્રમ મુજબ ખાલી જગ્યા ભરો. તો હવે શું છે પેટર્નમાં? પાન, ફૂલ, પાન. તો અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? ફૂલ, પછી પાન, ફૂલ અને અહીંયા ખાલી જગ્યામાં પાન અને છેલ્લે ફૂલ. વર્તુળ, ત્રિકોણ, લંબચોરસ. હવે બાજુમાં વર્તુળ, ત્રિકોણ, તો અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? લંબચોરસ, પછી વર્તુળ, પછી ખાલી જગ્યામાં ત્રિકોણ અને અહીંયા છેલ્લે લંબચોરસ. હવે આપણે એક એક ઉમેરતા જવાનું છે. તો એકમાં એક ઉમેરીએ એટલે કેટલા થશે? બે. પછી બેમાં એક ઉમેરીએ એટલે ત્રણ. ત્રણમાં એક ઉમેરીએ એટલે ચાર. ચારમાં એક ઉમેરીએ એટલે પાંચ. અને પાંચમાં એક ઉમેરીએ એટલે છ થશે. હવે નીચેની પેટર્નમાં આપણે બે બે ઉમેરતા જવાનું છે. તો બેમાં આપણે બે ઉમેરીશું એટલે કેટલા થશે? ચાર. ચારમાં બે ઉમેરીએ એટલે છ. છમાં બે ઉમેરીએ એટલે આઠ. અને આઠમાં બે ઉમેરીએ એટલે નવ થશે. હવે શું છે? ડાળી પર એક પાન, જેમાં આપણે હવે બે પાન ઉમેરવાના છે. તો એકમાં આપણે બે ઉમેરીએ એટલે કેટલા થશે? ત્રણ. હવે ત્રણમાં આપણે બે પાન ઉમેરીએ એટલે કેટલા થશે? પાંચ. પાંચમાં બે ઉમેરીશું એટલે સાત. અને સાતમાં બે ઉમેરીશું એટલે નવ થશે. હવે નીચે આ રીતે તમારે શું કરવાનું છે કે લીટી દોરવાની છે. હવે ખાલી અહીંયા ખાલી જગ્યામાં તમારે શું કરવાનું છે કે પહેલાં જે દોર્યું છે એ તમારે અહીં દોરવાનું છે અને છેલ્લે તમારે ઘર જેવું પેટર્ન બનાવવાની છે. પેટર્ન તરાનો અભ્યાસ કરીને ખૂટતી સંખ્યાઓ લખો. અહીંયા તોરણ છે એમાં જુઓ કે એક લખ્યા છે, બે નથી લખ્યા, પછી શું લખ્યું છે? ત્રણ. પછી ચાર નહીં આવે, શું આવશે? પાંચ. પછી છ નહીં આવે, પછી શું આવશે? સાત. પછી આઠ નહીં આવે, શું આવશે? નવ. પછી દસ નહીં આવે, આવશે અગિયાર. બાર નહીં આવે અને છેલ્લે શું છે? તેર. હવે ઈયળમાં આપણે સંખ્યાઓ લખી છે એમાં આપણે શું કરવાનું છે કે ઉતરતા ક્રમમાં જવાનું છે. તો બાવીસ, પછી એકવીસ, પછી વીસ, પછી ઓગણીસ, પછી અઢાર, પછી સત્તર અને સોળ. હવે આ ટ્રેનવાળું ચિત્ર છે એમાં શું કરવાનું છે? આપણે દસ દસ ઉમેરવાના છે, એટલે કે અહીંયા દસનો ઘડિયો આપ્યો છે. હવે દસમાં દસ ઉમેરીએ એટલે કેટલા થશે? વીસ. પછી વીસમાં દસ ઉમેરીએ એટલે ત્રીસ. ત્રીસમાં દસ ઉમેરીએ એટલે ચાલીસ. અને ચાલીસમાં દસ ઉમેરીએ એટલે પચાસ થશે. હવે અહીંયા આપણે શું કરવાનું? અહીંયા અગિયારનો ઘડિયો આપ્યો છે એટલે અહીંયા આપણે અગિયાર અગિયાર ઉમેરતા જવાનું છે. એટલે અગિયારમાં અગિયાર એટલે બાવીસ. બાવીસમાં અગિયાર ઉમેરીશું એટલે તેત્રીસ. તેત્રીસમાં અગિયાર ઉમેરીશું એટલે ચુમ્માલીસ. ચુમ્માલીસમાં અગિયાર ઉમેરીશું એટલે પંચાવન. પંચાવનમાં અગિયાર ઉમેરીશું એટલે છાસઠ. અને છાસઠમાં અગિયાર ઉમેરીશું એટલે સિત્યોતેર થશે. હવે પેટર્નમાં શું કરવાનું છે? પાંચ પાંચ ઉમેરવાના છે. તો પાંચમાં પાંચ ઉમેરી એટલે દસ. દસમાં પાંચ ઉમેરી એટલે પંદર. પંદરમાં પાંચ ઉમેરી એટલે વીસ. વીસમાં પાંચ ઉમેરી એટલે પચીસ. અને પચીસમાં પાંચ ઉમેરી એટલે ત્રીસ. હવે નીચેની પેટર્નમાં આપણે શું કરવાનું છે? ત્રણ ત્રણ ઉમેરવાના છે. બેમાં ત્રણ ઉમેરીએ એટલે કેટલા થશે? પાંચ. પાંચમાં ત્રણ ઉમેરીએ એટલે આઠ. આઠમાં ત્રણ ઉમેરીએ એટલે અગિયાર. અગિયારમાં ત્રણ ઉમેરીએ એટલે ચૌદ. ચૌદમાં ત્રણ ઉમેરીએ એટલે સત્તર. અને સત્તરમાં ત્રણ ઉમેરીએ એટલે વીસ. પેટર્ન તરા પૂર્ણ કરો. અહીંયા પહેલા ખાનામાં કેટલા ત્રિકોણ છે? એ. પછી બાજુમાં બે, પછી ત્રણ. હવે કેટલા આવશે? ચાર. અને એના પછી પાંચ. ફૂલમાં પણ એવું જ કરવાનું છે કે એક એક ઉમેરવાનું છે. પહેલા કેટલા છે? ત્રણ, પછી ચાર, પછી પાંચ, છ અને સાત. હવે નીચે લંબગોળ આપી છે એમાં આપણે શું કરવાનું છે કે બે બે ઉમેરતા જવાનું છે. બેમાં બે ઉમેરીએ એટલે ચાર. ચારમાં બે ઉમેરીએ એટલે છ.
છમાં બે ઉમેરીએ એટલે આઠ અને આઠમાં બે ઉમેરીએ એટલે દસ. હવે અહીંયા વર્તુળમાં શું કરવાનું છે? બે બે ઉમેરવાના છે. એકમાં બે ઉમેરીએ એટલે ત્રણ, ત્રણમાં બે ઉમેરીએ એટલે પાંચ, પાંચમાં બે ઉમેરીએ એટલે સાત, અને સાતમાં બે ઉમેરીએ એટલે નવ. હવે આ સ્ટારવાળી પેટર્નમાં આપણે એક એક ઓછું કરવાનું છે. જુઓ, પહેલામાં કેટલા સ્ટાર આપ્યા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે પાંચમાંથી એક ઓછું કરીએ એટલે કેટલા થશે? ચાર. ચારમાંથી એક ઓછું કરીએ એટલે ત્રણ, ત્રણમાંથી એક ઓછું કરીએ એટલે બે, અને બેમાંથી એક ઓછું કરીએ એટલે એક. અહીંયા પહેલા ખાનામાં શું છે? એક દિવાસળી, પછી બાજુમાં બે દિવાસળી, પછી ત્રણ લીધી છે. અહીંયા આપણે ચાર દિવાસળીનો ઉપયોગ કરીશું એટલે શું પેટર્ન બનશે? એમ બનશે. પછી છેલ્લા તમારી એક દિવાસળી અને બીજી ચાર દિવાસળી આ રીતે ગોઠવશો એટલે આ રીતે ડબલ્યુ બનશે. હવે શું છે પેટર્નમાં? તો એક લંબચોરસ દોર્યું છે, પછી બીજા ખાનામાં શું કર્યું છે? એક બાજુ અડધું ગોળ દોર્યું છે, પછી ત્રીજા ખાનામાં શું કર્યું છે? કે બે બાજુ અડધા અડધા ગોળ દોર્યા છે, પછી ચોથા ખાનામાં શું કર્યું છે? કે ત્રણ બાજુ અડધા અડધા ગોળ દોર્યા છે, અને છેલ્લે ચોથામાં શું કર્યું છે? કે લંબચોરસ છે એની આજુબાજુ એટલે કે ચારે બાજુ અડધા અડધા ગોળ દોર્યા છે. પેટર્ન પૂર્ણ કરો. અહીંયા આપણે આ પેટર્નમાં બે બે ઉમેરતા જવાનું છે. તો બેમાં બે ઉમેરીશું એટલે કેટલા થશે? ચાર. ચારમાં બે ઉમેરીએ એટલે છ, છમાં બે ઉમેરીએ એટલે આઠ, આઠમાં બે ઉમેરીએ એટલે દસ, દસમાં બે ઉમેરીએ એટલે બાર, અને બારમાં બે ઉમેરીએ એટલે ચૌદ થશે. હવે અહીંયા આપણે પેટર્નમાં એક એક ઉમેરતા જાઉં. હવે સત્યાવીસમાં એક ઉમેરીએ એટલે કેટલા થશે? અઠ્યાવીસ. અઠ્યાવીસમાં એક ઉમેરીશું એટલે ઓગણત્રીસ. ઓગણત્રીસમાં એક ઉમેરીશું એટલે ત્રીસ. ત્રીસમાં એક ઉમેરીશું એટલે એકત્રીસ. એકત્રીસમાં એક ઉમેરીશું એટલે બત્રીસ, અને બત્રીસમાં એક ઉમેરીશું એટલે તેત્રીસ થશે. હવે આ પેટર્નમાં આપણે પાંચ પાંચ ઉમેરતા જવાનું છે. પચીસમાં પાંચ ઉમેરીએ એટલે ત્રીસ. ત્રીસમાં પાંચ ઉમેરીએ એટલે પાંત્રીસ. પાંત્રીસમાં પાંચ ઉમેરીએ એટલે ચાલીસ, અને ચાલીસમાં પાંચ ઉમેરીએ એટલે પિસ્તાલીસ. પછી પિસ્તાલીસમાં પાંચ ઉમેરીશું એટલે પચાસ. પચાસમાં પાંચ ઉમેરીશું એટલે પંચાવન. હવે આ ઘરમાં જે સંખ્યાની પેટર્ન છે એમાં આપણે ત્રણ ત્રણ ઉમેરતા જવાનું છે. તો એકમાં આપણે ત્રણ ઉમેરીશું એટલે કેટલા થશે? ચાર. ચારમાં ત્રણ ઉમેરીશું એટલે સાત. સાતમાં ત્રણ ઉમેરીશું એટલે દસ. દસમાં ત્રણ ઉમેરીશું એટલે તેર. પછી તેરમાં ત્રણ ઉમેરીશું એટલે સોળ, અને સોળમાં ત્રણ ઉમેરીશું એટલે ઓગણીસ થશે. હવે આ પેટર્નમાં આપણે શું કરવાનું છે કે ઓછા કરવાના છે. બે બે ઓછા કરતું જવાનું છે. પંદરમાંથી બે ઓછા કરીશું એટલે કેટલા થશે? તેર. તેરમાંથી બે ઓછા કરીશું એટલે અગિયાર. અગિયારમાંથી બે ઓછા કરીએ એટલે નવ. નવમાંથી બે ઓછા કરીએ એટલે સાત. સાતમાંથી બે ઓછા કરીએ એટલે પાંચ, અને પાંચમાંથી બે ઓછા કરીએ એટલે ત્રણ. હવે આ ટામેટામાં જે પેટર્ન છે એમાં આપણે શું કરવાનું છે? દસ દસ ઉમેરવાના છે. દસમાં દસ ઉમેરીએ એટલે વીસ. વીસમાં દસ ઉમેરીએ એટલે ત્રીસ. ત્રીસમાં દસ ઉમેરીએ એટલે ચાલીસ. ચાલીસમાં દસ ઉમેરીએ એટલે પચાસ, અને પચાસમાં આપણે દસ ઉમેરીએ એટલે સાઠ થશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ દસ આપણું અહીં પૂર્ણ થાય છે. ફરી આપણે પ્રકરણ અગિયાર સાથે મળીશું. નમસ્તે. થેન્ક યુ.